नमस्कार विद्यार्थी मित्रों, वेद डिजिटल एज्युकेशन में आपनो हार्दिक स्वागत छे। विद्यार्थी मित्रों, आपणे भणी रह्या छे धोरण 5 विषय जे गुजराती छे, केकारो प्रथम भाषा। तो एनी अंदर पाठ नंबर 3 सवारे सळवळ, तो एमां आपणे सरस मजानो तड़का विषे वात करी। हवे आपणे रोज सवारे धींगा मस्ती, बराबर, एटला माटे ज पाठनुं नाम आप्युं छे सवारे सळवळ। तो आपणे आ गीतिका छे सरस मजानी गावानी पण छे अने साथे साथे समजवानी पण छे, जेथी करीने आपणे एने अंतर्गत परीक्षामां प्रश्न पूछाय तो आपणे सरस रीते समजी शकीए। શું કહે છે, ચકલીઓ સૂરજની સાથે સવારમાં કંઈ બોલી, એટલે આપને ખ્યાલ છે કે સવારે સૂરજ નારાયણ, બરાબર, સવારમાં સૂર્ય ઉગે તો ત્યારે ચકલીઓ છે શું કરતી હોય છે, ચીંચી ચીંચી કરતી હોય છે। ચકલીઓ છે એ સવાર પડતા જ ઉઠી જાય છે, એવું અહીં આપણને કહેવા માંગે છે। અવાજ જાજો થયો, જાજો એટલે વધુ, એટલે પીપળે આંખો ખોલી। હવે પીપળનું શું છે, વૃક્ષ છે, એ પીપળના વૃક્ષ ઉપર કોણ રહેતું હશે, તો કે ચકલીઓ રહેતી હશે। તો જેવું સૂરજનારાયણના દર્શન થયા, જેવું સવાર પડ્યું, સૂર્ય ઉગ્યો, એટલે ચકલીઓ છે એ ચીંચી કરવા લાગી, એટલે અવાજ છે એ વધુ થયો, એટલે જે પીપળો હતો એ પીપળાની આંખો ખુલી। તો મિત્રો, પીપળાને કંઈ આંખો હોય નહીં, પણ આપણે ખ્યાલ છે કે સવારે સૂર્યપ્રકાશ એમને કૂણો કૂણો સૂર્ય મળે, બરાબર, એટલે સરસ મજાના એના પાન છે ચમકે છે, એટલે એવી રીતે અહીંયા કહેવા માગે છે પીપળે આંખો ખોલી। મિત્રો, આગળ પણ આપણે સરસ મજાનો અભ્યાસ કર્યો છે, એમની જે પ્રવૃત્તિ છે, પ્રશ્નો છે, એનું પણ સોલ્યુશન કરેલું છે, જે તમને ક્યાંથી મળશે, આપણી ચેનલના પ્લેલિસ્ટમાંથી અથવા તો શાળા મિત્ર નામની જે એપ્લિકેશન છે એમાંથી મળી જશે। મમ્મી કરતી બૂમા બૂમને પપ્પા કરતા સેવ, શું કહે છે, મમ્મી છે એ મમ્મી શું કરતી હતી, તો કે બૂમા બૂમ કરતી હતી। શું કરતી હતી મમ્મી, બૂમા બૂમ, અને પપ્પા કરતા હતા સેવ। દાદી માને રોજ ઉઠીને શ્રીનાથજીની ટેવ, શ્રીનાથજીની ટેવ એટલે કે દાદી માં છે એ સવારમાં ઉઠીને શું કરતી હશે, તો કે ભગવાન છે એ ભગવાનને જગાડતી હશે, ભગવાનનું સ્મરણ કરતી હશે, બરાબર। તો શું કહે છે, મમ્મી કરતી બૂમા બૂમ, મમ્મી છે એ રાડા રાડ થતી હતી, બરાબર, બોલ્યા રાખતી હતી કે ભાઈ ઝડપથી ઉઠ ઝડપથી ઉઠ, ને પપ્પા કરતા સેવ, દાદી માને રોજ ઉઠીને શ્રીનાથજીની ટેવ, એટલે દાદીમાં છે એ શું કરતી હતી, તો કે સવારમાં ઉઠી અને ભગવાનની પ્રાર્થના કરતી હતી। પપ્પાએ પાણી છાંટ્યું, હું રાડ પાડતો જાગ્યો, પપ્પાએ શું કર્યું, પાણી છાંટ્યું, કોના ઉપર, તો કે મારા ઉપર પપ્પાએ પાણી છાંટ્યું, બરાબર, પપ્પાએ જેવું પાણી છાંટ્યું એટલે હું રાડ પાડતો જાગ્યો, રાડ પાડતો એટલે કે અવાજ કરતો, મોટેથી બોલતો, હું જાગી ગયો કે ભાઈ કોણે મારા ઉપર પાણી નાખ્યું છે, બરાબર, કોણે મારા ઉપર પાણી નાખ્યું છે, એવી હું રાડ પાડીને શું થયો, તો કે ઊભો થયો। છલાંગ મારી, છલાંગ મારી એટલે કે હું સીધો જાગી જ ગયો અને ઊભો થઈ ગયો। વાડીમાં જીવડાઓ જોવા ભાગ્યો, એટલે કે વાડી હશે, ખેતર હશે અથવા તો આગળ કંઈક ગાર્ડન હશે, એમાં જે જીવડાઓ હશે એ જીવડાઓ જોવા હું ભાગ્યો, ભાગ્યો એટલે દોડ્યો। પપ્પાએ પાણી છાંટ્યું એટલે કે મમ્મી મને ઉઠાડતી પણ હું ઉઠ્યો નહીં, દાદીમાં છે એ શું ભગવાનની પૂજામાં લીન હતા, ભગવાનની આરતી પૂજા કરતા હતા, તો પપ્પાએ મારા ઉપર પાણી છાંટ્યું એટલે હું સીધો રાડ પાડતો જાગી ગયો અને કૂદકો મારી, છલાંગ મારી એટલે કૂદકો મારી, વાડીમાં જીવડાઓ જોવા હું ભાગ્યો। મને બે જ છે પગ, એટલે કે મારે કેટલા પગ છે, તો કે બે જ પગ છે, ને કાન ખજૂરાને પગ 28, આ કાન ખજૂરાને હું કહે છે પગ 28 છે, એટલે આપણે એક કહેવત છે ખબર ને, કે કાન ખજૂરાને એક પગ ભાંગે તો કાંઈ ફેર પડે નહીં, કારણ કે 28 પગ છે એમાંથી એક બે પગ ભાંગી જાય તો કાંઈ એને ફેર ન પડે, પણ આપને ફેર પડે કારણ કે બે જ પગ છે। તો પણ બચ્ચા કાન ખજૂરિયા મુજથી રેસ લગાવીશ,
કારણ કે કાન ખજૂરો છે, આમાં માટી મારતો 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 ગતિ કરતો હોય, દોડતો હોય, જાતો હોય. એટલે શું કહે છે કે તારે 28 પગ છે, મારે 2 પગ છે, છતાંય તું મારી સાથે રેસ લગાવીશ? જો તું મારી સાથે રેસ લગાવીશ, રેસ એટલે દોડવાની હરીફાઈ, તો હું જીતીશ. ભલે મારે પાસે 2 પગ હોય અને ભલે તારી પાસે 28 પગ હોય, પણ જીતીશ તો હું જ. એટલે કહે છે, તો પણ બચ્ચા કાન ખજૂરિયા, મુજથી રેસ લગાવીશ. અળસિયાએ વાળને કહો ને ક્યાં ઉગવાનું કહેવું, પગ લાગે છે માથા જેવા ને માથું પગના જેવું. શું કહે છે? અળસિયાએ વાળને કીધું કે, એટલે કે અળસિયાએ ફરિયાદ કરી કે વાળને કયો ને ક્યાં ઉગવાનું, કારણ કે વાળ છે એ ઉગે તો આપણે ખબર પડે કે આ માથું છે ને આ પગ છે, પણ અળસિયાને વાળ ઉગતા નથી. એટલે અળસિયું ફરિયાદ કહે છે કે વાળને કહો ને ક્યાંક ઉગે, ઉગે તો ખબર પડે કે ભાઈ માથામાં વાળ હોય, પગમાં ન હોય. કારણ કે પગ લાગે છે માથા જેવા ને માથું પગના જેવું. એટલે પગ કોના જેવા લાગે છે? માથા જેવા, અને માથું પગના જેવું, જેથી કરીને મને ઘણી મુશ્કેલી પડે છે એવું અળસિયું કહે છે. બરાબર, મોઢું અને પગ સરખા જ લાગે છે એટલે આવું થાય છે. કહે દેડકો મારી તકલીફ કોની પાસે ગાઉં. દેડકો શું કહે છે? મારી જે તકલીફ છે એ હું કોને રજૂ કરું? બરાબર, કહે દેડકો મારી તકલીફ કોની પાસે ગાઉં. ગાઉં એટલે હું રજૂ કરું. છીંક હેડકી ઉધરસ માટે અવાજ એક જ ડ્રાઉં. એટલે કે મને છીંક આવે, હેડકી આવે, હેડકી એટલે ખબર છે ને કોઈ યાદ કરતું હોય તો, હં, ઉધરસ આવે, તો બધામાં મારે એક જ અવાજ આવે છે, ડ્રાઉં. બરાબર, નકર છીંક આવતું ને હેક છી, હેડકી આવે, ઉધરસ આવે, પણ બધામાં મારે એક જ અવાજ છે, ડ્રાઉં ડ્રાઉં. પપ્પા મમ્મી મને ગમે ને જીવડાઓ પણ ગમે. મને કોણ ગમે છે? પપ્પાએ ગમે છે, મમ્મી પણ ગમે છે, અને આ જીવડાઓ જીવજંતુ પણ ગમે છે. મને ગમે છે ડાઘિયો કૂતરો. જો ડાઘિયો કૂતરો ભસે છે ને, વાવ વાવ, હા, તો મને એ પણ ગમે છે. મને ગમો છો તમે, એટલે કે તમે પણ મને ગમો છો. તો મિત્રો, એમના લેખક છે ઉદયન ઠક્કર. બહુ સરસ મજાની કવિતા છે. તો હવે આપણે એને આધારિત કેટલાક પ્રશ્નો છે એની ચર્ચા કરીએ. આ કવિતામાંથી તમને કઈ પંક્તિઓ સૌથી વધુ ગમી, ચાલો એ તમારે ગાવાની છે. તો કહેવાનું કે આ કવિતામાંથી મને નીચેની પંક્તિ સૌથી વધુ ગમી. શું છેલ્લે છેલ્લે આપણે શું ભણ્યા? કહે દેડકો મારી તકલીફ કોની પાસે ગાઉ, છીક હેડકી ઉધરસ માટે અવાજ એક જ ડ્રાઉં. બરાબર, બધામાં એક જ અવાજ આવે છે. સૂરજની પહેલાં કોણ કોણ જાગી જાય છે? તો આપને ખ્યાલ છે કે સૂરજની પહેલાં મારી મમ્મી, મારા દાદી, તેમજ કૂકડો, ચકલી, ગાય, સિંહ જેવા પશુ પંખીઓ પણ જાગી જાય છે. વહેલી સવારે શું થાય તો તમને ગમે? તો કે છે, વહેલી સવારે પંખીઓનો કલરવ થાય, એકદમ સરસ મજાનું શાંત વાતાવરણ હોય. આમાંથી ઘણા બધા વિદ્યાર્થી મિત્રો ગામડામાં રહેતા હશે તો એને ખબર હશે, સવારમાં એકદમ ઝાખું ઝાખું અંજવાળું હોય અને પંખીઓનો કલરવ થાય તો એ આપણે સાંભળવો ખૂબ જ ગમે છે. શહેરોમાં જો કદાચ બગીચાઓમાં જાઓ તો આવું જોવા મળે. તમને કોણ જગાડે છે, કેવી રીતે? તો મિત્રો, અહીંયા તમારે જવાબ આપવાનો છે. તો મને મારી મમ્મી વહાલથી જગાડે છે. કેવી રીતે? તો મારી માથે હાથ ફેરવીને જગાડે છે, જેવી રીતે કૃષ્ણ ભગવાનને માં યશોદા જગવાડે છે. બરાબર ને? જાગને જાદવા, તુજ વિના ધેનમાં કોણ જાશે રે, જે આપને ખબર છે સરસ મજાનું પ્રભાતિયું પણ છે. તમારે કોઈને જગાડવા હોય તો કેવી રીતે જગાડો? તો મારે કોઈને જગાડવા હોય તો પ્રેમથી બોલીને જગાડો, કારણ કે સવાર સવારમાં જો ગુસ્સો કરીએ તો આખો દિવસ મજા આવે નહીં, એટલે પ્રેમથી આપણે એને જગાડીએ છીએ. સવારે જાગીને સૌથી પહેલાં તમને શું કરવું ગમે? તો કે છે, સવારે જાગીને સૌથી પહેલાં પ્રભુનું સ્મરણ કરવું ગમે. બરાબર ને? આપણે મિત્રો સવારમાં ઉઠીને ભગવાનને યાદ કરતા હોઈએ છીએ કે તમે મને એક નવો દિવસ આપ્યો છે તો હું કંઈક આજે સારા કાર્ય કરીશ.
તમે કયા પક્ષીઓના કે જીવજંતુના અવાજ ઓળખી શકો છો, બરાબર? તમે જોયા વગર કોનો અવાજ ઓળખી શકો છો? તો હું કબૂતર, કાગડો, ચકલી, પોપટ, કોયલ, મોર જેવા પક્ષીઓના, પછી તમરા રાત્રે બોલતા હોય ખાસ, માખી ગુણગુણ કરતી હોય, મચ્છર, ભમરો જેવા જીવજંતુઓના અવાજ ઓળખી શકું છું. જેના પગ વધારે એની ઝડપ વધારે, ઉદાહરણ આપો. તો ના, જેના પગ વધારે એની ઝડપ વધારે નહીં. દાખલા તરીકે કાન ખજૂરો 28 એમને પગ છે તો એમની ઝડપ એટલી બધી છે નહીં, એટલે કહે છે કે મુજથી રેસ લગાવીશ. તમે ધ્યાનપૂર્વક પતંગિયું, મધમાખી કે અન્ય જીવડું જોયું છે તો એનું વર્ણન કરો, બરાબર? તમે આમાંથી કોઈ જીવડું જોયું હોય તો તમે એનું વર્ણન કરો. તો કહે છે કે મેં કીડીને ધ્યાનપૂર્વક જોઈ છે. કીડી નાનકડું જંતુ છે, નહીંતર શું થાય, પતંગિયું કે મધમાખી કે અન્ય જીવડું ઉડી જાય તરત. પણ કીડી છે એ ચાલતી હોય એટલે જોયું હોય. તે કાળા રંગની અને લાલ રંગની હોય છે, તે દરમાં રહે છે, તેની સાથે બીજી ઘણી કીડીઓ રહે છે, બધી જ કીડીઓ સંપીને રહે છે. ગળી વસ્તુ જમીન પર ઢોળાઈ હોય તો ઘણી બધી કીડીઓ ત્યાં ભેગી થઈ જાય છે. કીડી અનાજનો કણ ખેંચી જાય છે. કીડી પોતાના વજન કરતાં 10 ગણી વજનદાર વસ્તુ ઊંચકી શકે છે. જો ભગવાને કેટલી સરસ મજાની એને ખાસિયત આપી છે કે એમના વજન કરતાં 10 ગણી વજનદાર વસ્તુ તે ઊંચકી શકે છે. તમે આંખો ખુલ્લી રાખીને છીંક ખાઈ શકો છો? બોલો, હવે તમારે મને જવાબ આપવાનો છે. તો ભાઈ ના, કહી દેવાનું, હું આંખો ખુલ્લું રાખીને છીંક ખાઈ શકતો નથી, બરાબર? હા, જો કીડી હજી પોતાના દરમાં અનાજનો સંગ્રહ કરે, મરેલા જીવજંતુને ખાય, એટલે બહુ મહેનતું છે અને જતી હોય તો એકબીજાને મળતી જાય ને. હા, તો કે છે આપણે આંખો ખુલ્લી રાખીને છીંક ખાઈ શકતા નથી. કવિતામાં જેટલા જીવોની વાત આવે છે એમાંથી તમને કયું ગમે છે? તો કવિતામાંથી જેટલા જીવોની વાત આવે છે એથી મને ડાઘિયો કૂતરો ગમે છે. વાત કરી હતી ને, કેમ કે તે કૂતરો વફાદાર પશુ છે, તે ઘરની શું કરે છે, ચોકી કરે છે. ચાલો, હવે તમારે જાતે કરવાનું છે દેડકાની જેમ ડ્રાવ ડ્રાવ, બરાબર? તો તમારે દેડકાની જેમ ડ્રાવ ડ્રાવ કરવાનું છે. તો કાંઈ વાંધો નહીં, ચાલો કરી નાખીએ, બરાબર ને? તમારી રીતે ડ્રાઉન ડ્રાઉન કરવું. ત્યાર પછીનો પ્રશ્ન, સાચો અર્થ ધરાવતું વાક્ય શોધીને ખરાની નિશાની કરો. અવાજ ઝાઝો થયો એટલે પીપળે આંખો ખોલી, એટલે કે પંખીઓના અવાજથી પીપળ જાગી ગઈ. બચ્ચા, તું મુજથી રેસ લગાવીશ, એટલે કે તું મારી સાથે દોડવાની હરીફાઈ કરીશ, કાનખજૂરાને કહે છે ને. પગ લાગે છે માથા જેવું ને માથું પગના જેવું, એટલે કે પગ અને માથું બંનેના આકાર અને દેખાવ સરખા છે. અળસિયાની ફરિયાદ હતી. દાદી માને રોજ ઉઠીને શ્રીનાથજીની ટેવ. શ્રીનાથજી એટલે ભગવાન શ્રી કૃષ્ણ. તો દાદીમાં રોજ સવારે ભગવાન શ્રી કૃષ્ણના પૂજાપાઠ કરે છે. ત્યાર પછી તમારે નીચેના પ્રશ્નો છે એની ચર્ચા આપણે પછીના વિડીયોમાં કરીશું. ત્યાં સુધી રજા લઈએ. અસ્તુ. જય હિન્દ. જય ભારત.